નમસ્કાર જીએમ ચિત્રોડા એજ્યુકેશન ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, શિક્ષણના નવા વિડીયોને જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનમાં પાઠ 4 પદાર્થો, ધાતુ અને અધાતુના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે. તો પ્રશ્ન 1, નીચેનામાંથી શાને ટીપીને તેના પાતળા પતરા બનાવી શકાય છે? તો તેના જવાબમાં આવશે અ, ઝીંક. પ્રશ્ન 2, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો તેના જવાબમાં આવશે ક, સામાન્ય રીતે ધાતુઓને ખેંચી શકાય છે. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા ફોસ્ફરસ છે, ખૂબ ખાલી જગ્યા અધાતુ છે, જેમાં આવશે સક્રિય. બીજું, ધાતુઓ ઉષ્માની અને ખાલી જગ્યા છે, તો તેના જવાબમાં આવશે વિદ્યુત અને સુવાહક. ત્રીજું, આયન એ કોપર કરતાં ખાલી જગ્યા સક્રિય છે વધારે. ચોથું, ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરીને ખાલી જગ્યા વાયુ બનાવે છે, તેના જવાબમાં આવશે હાઇડ્રોજન. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 4, નીચેના વિધાનો ખરા હોય તો ખરું અને ખોટા હોય તો ખોટું કહો. તો પહેલું, સામાન્ય રીતે અધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા આપે છે, તો આ વિધાન ખોટું છે. બીજું, સોડિયમ એ ખૂબ સક્રિય ધાતુ છે, તો આ વિધાન ખરું છે. ત્રીજું, કોપર એ ઝિંક સલ્ફેટના દ્રાવણમાંથી ઝિંકને વિસ્થાપિત કરે છે, તો તે ખોટું વિધાન આવશે. ચોથું, કોલસામાંથી તાર ખેંચી શકાય છે, તો તેના જવાબમાં ખોટું આવશે. પ્રશ્ન 5, નીચેના કોષ્ટકમાં કેટલાક ગુણધર્મો આપેલા છે, તેમને ધ્યાનમાં રાખીને ધાતુ અને અધાતુ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો આપણે જોઈએ ગુણધર્મ. દેખાવ. તો ધાતુનો દેખાવ આપણે જોઈએ કે ચળકાટ ધરાવે છે, જ્યારે અધાતુઓ છે ચળકાટ ધરાવતા નથી, તે ઝાંખા હોય છે, અપવાદ સ્વરૂપે હીરો. બીજું, સખતપણું. તો ધાતુઓ સખત હોય છે, જ્યારે અધાતુઓ નરમ હોય છે. ત્રીજું, ટીપાઉપણું. તો ધાતુને ટીપી શકાય છે, જ્યારે અધાતુઓને ટીપી શકાતા નથી. જ્યારે ચોથો ગુણધર્મ, ખેંચીને તાર બનાવી શકાય. તો અધાતુ આપણે ધાતુમાં જોઈ ખેંચીને તાર બનાવી શકાય છે, જ્યારે અધાતુમાં ખેંચીને તાર બનાવી શકાતા નથી. પાંચમો ગુણધર્મ છે ઉષ્મા વાહકતા. તો ધાતુઓ ઉષ્માના વાહક હોય છે, જ્યારે અધાતુ ઉષ્માના અવાહક હોય છે. પછી છઠ્ઠો ગુણધર્મ જોઈએ વિદ્યુત વાહકતા. તો ધાતુઓમાં વિદ્યુત વાહકતા હોય છે, જ્યારે અધાતુઓમાં વિદ્યુત અવાહકતા હોય છે. અપવાદ સ્વરૂપે ગ્રેફાઇટ, કે જે આપણે પેન્સિલ લખવા માટે તમે વાપરો છો, તેમાં જે કાર્બનનો કાળો છે ભાગ હોય છે, જે ગ્રેફાઇટ છે. ત્યારબાદ પ્રશ્ન 6, નીચેના વિધાનો માટે કારણ આપો. ખાદ્ય પદાર્થોને પેક કરવા એલ્યુમિનિયમ ફોઇલ વપરાય છે. તો એલ્યુમિનિયમ ધાતુના ટીપાઉપણા ગુણ હોવાથી તેમાંથી પાતળા પતરા બનાવી શકાય, જેથી એલ્યુમિનિયમ ફોઇલ ખાદ્ય પદાર્થોને પેક કરવા વપરાય છે. બીજું, ગરમ પ્રવાહીમાં ડુબાડવામાં આવતા સળિયા ધાતુ તત્વોના બનેલા હોય છે. તો ધાતુઓ ઉષ્માની સુવાહક હોવાથી ગરમ પ્રવાહીમાં ડુબાડવામાં આવતા સળિયા ધાતુ તત્વોના બનેલા હોય છે. ત્રીજું, ઝિંકના ક્ષારના દ્રાવણમાંથી કોપર ઝિંકને વિસ્થાપિત કરી શકાતું નથી. તો ઝિંક કરતાં કોપર ઓછી સક્રિય ધાતુ છે, આથી ઝિંકના દ્રાવણના ક્ષારમાંથી કોપર ઝિંકને વિસ્થાપિત કરી શકતું નથી. ચોથું, સોડિયમ અને પોટેશિયમનો કેરોસીનમાં સંગ્રહ કરવામાં આવે છે. તો સોડિયમ અને પોટેશિયમ ધાતુઓ ઘણી સક્રિય છે, અને બંને ધાતુઓ હવામાંના ઓક્સિજન સાથે તેમજ પાણી સાથે પ્રક્રિયા કરે છે અને કેરોસીન સાથે પ્રક્રિયા કરતા નથી. તદુપરાંત બંને ધાતુઓ કેરોસીન કરતાં ભારે હોવાથી કેરોસીનમાં તળિયે બેસી જાય છે અને હવા સાથે સંપર્કમાં આવતા નથી. આ કારણે સોડિયમ અને પોટેશિયમનો કેરોસીનમાં સંગ્રહ કરવામાં આવે છે. સાતમું, શું લીંબુના અથાણાને એલ્યુમિનિયમના વાસણમાં સંગ્રહી શકાય છે? સમજાવો. તો કે ઉત્તરમાં આપણે જોઈએ એલ્યુમિનિયમના વાસણમાં લીંબુના અથાણાને સંગ્રહી શકાય નહીં, કારણ કે લીંબુમાં એસિડ, સાઇટ્રિક એસિડ હોય છે. એલ્યુમિનિયમ એસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા કરતું હોવાથી તે કટાય છે, જેથી લીંબુનું અથાણું બગડી જાય છે. આપણે ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 8, કોલમ એમાં આપેલ ખાદ્ય પદાર્થોને કોલમ બીમાં આપેલા તેના ઉપયોગ સાથે યોગ્ય જોડી બનાવો. તો કોલમ એમાં જોઈએ સોનું, તો તેના જવાબમાં આવશે ડી, આભૂષણો બનાવવા માટે. બીજું જોઈએ આયન, તો તેના જવાબમાં આવશે ઈ, યંત્રો. ત્રીજું છે એલ્યુમિનિયમ, તો તેના જવાબમાં આવશે સી, ખાદ્ય પદાર્થોનો સંગ્રહ કરવા. ચોથું છે કાર્બન, તો તેના જવાબમાં આવશે એફ. ત્યારબાદ આપણે પાંચમું જોઈએ કોપર, તો તેના જવાબમાં આવશે બી, વિદ્યુત તાર. અને છઠ્ઠું જોઈએ મર્ક્યુરી, તો તેના જવાબમાં આવશે એ, થર્મોમીટર. પ્રશ્ન નંબર 9, નીચેના દરેક કિસ્સામાં શું થાય છે? જ્યારે પહેલું છે તાંબાની તકતી પર જલદ સલ્ફ્યુરિક એસિડ રેડવામાં આવે છે, કે તાંબાની તકતી પર જ્યારે જલદ સલ્ફ્યુરિક એસિડ રેડવામાં આવે છે,
ત્યારે રાસાયણિક પ્રક્રિયાથી કોપર સલ્ફેટ બને છે અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. તો એનું રાસાયણિક આપણે સમીકરણ જોઈએ કે કોપર પ્લસ જલજ સલ્ફ્યુરિક એસિડ સાથે જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું બને છે? તો કોપર સલ્ફેટ બને છે, સલ્ફર ડાયોક્સાઇડ વાયુ બને છે પ્લસ પાણી. બીજું છે કે લોખંડની ખીલીઓને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડતા તેમાં થતી પ્રક્રિયાનું સમીકરણ શબ્દોમાં લખો. આ પ્રશ્ન છે એ 3 માર્ક્સમાં ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. તો લોખંડની ખીલીઓને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે લોખંડ કોપર સલ્ફેટમાંથી કોપર એટલે કે તાંબાનું વિસ્થાપન કરી લોખંડનો સલ્ફેટ એટલે આયર્ન સલ્ફેટ બનાવે છે. દ્રાવણનો ભૂરો રંગ ઝાંખોથી લીલાશ પડતો બને છે, એટલે કે લોખંડની ખીલીઓ તામ્રવર્ણી બનેલી દેખાય છે. હવે એનું સમીકરણ જોઈએ. લોખંડની ખીલી એટલે Fe પ્લસ કોપર સલ્ફેટ CuSO4 એટલે કે દ્રાવણ. હવે આ રાસાયણિક પ્રક્રિયા થઈને શું બને છે? અહીંયા જુઓ તો કે આયર્ન છે સલ્ફેટ સાથે પ્રક્રિયા કરે છે એટલે FeSO4 બનાવે છે અને કોપરનું વિસ્થાપન કરે છે. પ્રશ્ન નંબર 10. સલોનીએ કોલસાના ટુકડાને ગરમ કર્યા તથા ઉત્પન્ન થયેલા વાયુને કસનળીમાં લીધો. તો પહેલું અને બીજું પરિણામ આપણે જોવાનું છે તે કઈ રીતે વાયુની પ્રકૃતિ જણાશે અને આ દરમિયાન થતી બધી જ પ્રક્રિયાઓના સમીકરણો શબ્દોમાં લખો. તો આપણે પહેલો ઉત્તર જોઈએ કે વાયુની પ્રકૃતિ જાણવા તેમાં ભીના લાલ અને ભૂરા લિટમસ પત્રો ઉતારશે અને આ વાયુ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવશે. આ વાયુ એસિડિક પ્રકૃતિ ધરાવે છે. બીજું કે કોલસો અને ગરમી ઓક્સિજન વાયુ જ્યારે સંયોજાય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ, ત્યારબાદ પાણી અને કાર્બોનિક એસિડ બને છે, એટલે કે એસિડને કારણે ભૂરો લિટમસ લાલ બને છે. પ્રશ્ન નંબર 11 કે એક દિવસ રીટા તેની માતા સાથે સોનીને ત્યાં ગઈ અને તેની માતાએ સોનીને સોનાના જૂના આભૂષણો પોલિશ કરવા માટે આપ્યા. બીજે દિવસે જ્યારે તેઓ આભૂષણો પાછા લાવ્યા ત્યારે તેમને તેનું વજન ઓછું લાગ્યું. તો શું તમે વજનમાં થયેલા આ ઘટાડાનું કારણ આપી શકો? કે સોનું રાસાયણિક દ્રષ્ટિએ લગભગ સક્રિય છે. સોનાના આભૂષણો બનાવવા માટે સોનામાં થોડાક પ્રમાણમાં તાંબુ ઉમેરવામાં આવે છે, કારણ કે સોનું ઘણી જ નરમ ધાતુ છે. તો 22 કેરેટ સોનાના આભૂષણોમાં 22 ભાગ સોનું અને 2 ભાગ તાંબુ હોય છે. સોનામાં રહેલા તાંબાને કારણે સમય જતાં તાંબાની વાતાવરણમાંના વાયુઓ સાથેની પ્રક્રિયાના કારણે સોનું ઝાંખું પડે છે. જ્યારે સોનાના આભૂષણોને પોલિશ કરવામાં આવે છે ત્યારે આ ઝાંખું નહિવત પણ દૂર થાય છે, જેના કારણે સોનાના આભૂષણોમાં વજનમાં નહિવત ઘટાડો થાય છે.